આપણે એક્ઝામ્પલ નંબર 19 તરફ આગળ વધીએ તો અહીં આપણને આપેલું છે જો f અને g એ f of x is equal to f of a minus x અને g of x plus g of a minus x is equal to 4 દ્વારા વ્યાખ્યાયિત વિધેયો હોય તો સાબિત કરો કે 0 to a f of dot g of x dx is equal to 2 times 0 to a f of x dx. એટલે કે અહીં આપણને બે વસ્તુ આપેલી છે. એક આપેલું છે f of x is equal to f of a minus x. આ આપેલું છે. બીજું આપણને આપેલું છે g of x plus g of a minus x is equal to 4. અને આપણે સાબિત શું કરવાનું છે તો LHS આપણને આપેલું છે એટલે કે ડાબી બાજુ આપેલું છે 0 to a and f of x into g of x dx is equal to આપણે સાબિત કરવાનું છે 2 times 0 to a f of x dx. હવે આપણે એક કામ કરીએ છીએ અહીંયા જે f of x આપેલું છે એ બરાબર આપણે f of a minus x લખી શકીએ છીએ. તો આપણે ડાયરેક્ટ લખીએ છીએ 0 to a f of a minus x and g of x dx. હવે આપણી પાસે પ્રચલિત એક રૂલ્સ પડેલું છે, પ્રોપર્ટી પડેલી છે. એ પ્રોપર્ટી આ રીતની છે 0 to a f of x dx આ રીતનું કોઈ પણ ફંક્શન આપેલું હોય તો આપણે આને 0 to a f of a minus x dx આ રીતે લખી શકીએ છીએ. તો હું અહીંયા 0 to a f of a minus x into g of x dx આપેલું છે તો જે જગ્યાએ x આપેલો છે એ જગ્યાએ હું a minus x લખીશ. તો શું થશે અહીંયા તો અહીંયા થશે અહીંયા લખાશે 0 to a f of જે જગ્યાએ x છે એ જગ્યાએ શું મૂકીશું આપણે a minus x and g of જે જગ્યાએ x છે એ જગ્યાએ લખાશે a minus x. હવે અહીંયા બ્રેકેટ ઓપન કરવામાં આવશે તો અહીંયા શું થશે તો અહીંયા થશે 0 to a f of a કટ થઈ જશે અને માઇનસ માઇનસ પ્લસ તો અહીંયા લખાશે f of x into g of a minus x into dx. હવે આપણને એક વસ્તુ સાથે સાથે રકમ જ આપેલી છે કે g of x plus g of a minus x is equal to 4. આ આપણને આપેલું છે. તો g of a minus x is equal to હું 4 minus g of x આ રીતનું લખી શકું. તો અહીંયા g of a minus x is equal to લખી નાખીએ છીએ આપણે તો અહીંયા વધશે 0 to a f of x into અહીંયા લખાશે 4 minus g of x and dx આ રીતનું લખી શકાશે. હવે આ f of x ને અંદર મલ્ટીપ્લાય કરીએ તો 4 સાથે મલ્ટીપ્લાય થશે એક વખત g of x સાથે મલ્ટીપ્લાય થશે તો અહીંયા લખાશે 0 to a f of x into 4 and અહીંયા લખાશે dx minus 0 to a f of x into g of x dx. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણે જે રકમ લીધેલી હતી તેના જેવું as it is છે બરાબર. તો 0 to a f of x g of x dx આની જેવું as it is છે. તો આને આખાને આપણે i નામ આપી દઈએ તો અહીંયા પણ i આવશે અહીંયા પણ i આવશે અને ઠેઠ સુધી અહીંયા i ચાલતો આવશે. તો આ પણ શું થઈ જશે i થઈ જશે. તો આને પણ શું નામ આપી દઈએ આપણે i નામ આપી દઈએ. તો આપણે આ i ને ઇઝ ઇક્વલ ટુ ની આ સાઈડ લાવીએ તો શું થશે i plus i એટલે કે અહીંયા થઈ જશે 2i. તો 2i ઇઝ ઇક્વલ ટુ લખાશે 4 times 0 to a f of x and dx આ રીતનું લખાશે. અહીંયા 2 and 2 કટ થઈ જશે તો શું વધશે i is equal to વધશે 2 times 0 to a f of x and dx. તો આપણે સાબિત શું કરવાનું હતું તો i is equal to હતા 0 to a f of x g of x dx is equal to 2 times 0 to a f of x dx. જે સાબિત કરવાનું હતું તે સાબિત થઈ ગયું. તો આને આપણે શું નામ આપી દઈએ RHS. તો આપણે આ RHS સાબિત કરવાનું હતું.
આપણે એક્ઝામ્પલ નંબર 20 માં જઈએ. એક્ઝામ્પલ નંબર 20 આપણને વિકલ્પ આપેલો છે -π/2 to +π/2 આપેલું હોય અને આપણને આપેલું છે x³ plus x cos x plus 10⁵x plus 1 dx. હવે આપણને એટલી વસ્તુનો ખ્યાલ છે કે -2 પ્લસ આ રીતની લિમિટ આપેલી હોય તો કઈ પ્રોપર્ટી એપ્લાય કરીએ છીએ? તો આપણને ખ્યાલ છે કે -a to a and f of x dx આ રીતનું લખેલું હોય તો આપણે એવા સમયની અંદર આને આપણે ચેક કરીએ છીએ કે f of x એ યુગ્મ વિધેય છે કે અયુગ્મ વિધેય. બરાબર, એ વસ્તુ આપણે ચેક કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ફર્સ્ટ, જો f of x એ યુગ્મ વિધેય હોય તો શું થશે? યુગ્મ વિધેય ચેક કઈ રીતે કરીશું? આપણે આ રીતે ચેક કરીએ છીએ કે જે જગ્યાએ x આપેલું હોય ત્યાં માઈનસ મૂકીએ અને જો f of x જ ફંક્શન બને તો એ વિધેયને શું કહી શકાય? યુગ્મ વિધેય કહી શકાય. અને જો f of x કેવું વિધેય હોય? f of x એ અયુગ્મ વિધેય હોય તો અયુગ્મ વિધેય હોય તો આપણો જવાબ શું આવશે? તો આપણો જવાબ 0 જ આવશે. પણ એ ચેક કઈ રીતે કરીશું? તો f of -x is equal to જો -f of x થાય તો એ વિધેય કેવું કહી શકાય? અયુગ્મ વિધેય કહી શકાય. અને અયુગ્મ વિધેય હોય તો એનો જવાબ કેવો આવે? 0 આવે. અને યુગ્મ વિધેય હોય એનો જવાબ કઈ રીતે લખીએ છીએ આપણે? 2 times 0 to a f of x dx આ રીતે લખીએ છીએ. બરાબર, એટલે કે જે લિમિટ આપેલી હોય એ લિમિટમાં શું થઈ જશે? ચેન્જ. એટલે કે 2 times 0 to a f of x dx આ રીતનું આપણે લખીશું. તો અહીંયા જે આપણને વિધેય આપેલું છે એમાં આપણને ડાયરેક્ટલી ખ્યાલ આવે કે x³ કેવો વિધેય હશે? તો x³ અયુગ્મ વિધેય હશે, x cos x અયુગ્મ વિધેય હશે, 10⁵x અયુગ્મ વિધેય હશે, પણ 1 માટે કઈ કહી શકાય નહીં. તો આપણે શું કરીએ? આ બધાને એક જ સાથે આપણે ચેક કરી લઈએ. તો એ બધાને સેપરેટલી આપી દઈએ લિમિટ. તો આને આ રીતે લખી શકાય -π/2 to +π/2 and x³ plus x cos x plus 10⁵x and dx plus અહીંયા લિમિટ આપી દઈએ -π/2 to +π/2 1 dx આ રીતનું લખી શકાશે. હવે અહીંયા આપણે લિમિટ ચેક કરીએ છીએ. બરાબર, તો આ જે લિમિટ આપેલી છે એને ફંક્શનનું નામ આપી દઈએ. તો f of x is equal to શું લખી શકાશે? x³ plus x cos x plus 10⁵x. હવે ઘણા લોકો સવાલ પૂછશે સાહેબ 1 ને કેમ અલગ કર્યો, આને કેમ આ રીતે રહેવા દીધું? અહીંયા આપણે તમે બધાને પર્સનલી લઈને ચેક કરો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ મને ખ્યાલ જ છે કે આ કેવું વિધેય છે કે આ બધા જ અયુગ્મ વિધેય છે. આ માત્ર દેખાડવા માટે જ તમને આ વસ્તુ કરેલી છે. તો અહીંયા શું કરીએ? આપણે x ની જગ્યાએ કેટલા લખી નાખીએ? આપણે માઈનસ લખી નાખીએ. તો જે જગ્યાએ x છે ત્યાં કેટલા લખાશે? -x. તો અહીંયા શું લખાશે? -x and cos -x plus 10 -x and whole કેટલી પાવર લખાશે? 5 પાવર લખાશે. તો અહીંયા -x³ થશે. અહીંયા cos યુગ્મ વિધેય છે એટલે આ પ્લસ થઈ જશે અને અહીંયા માઈનસ હોવાથી -12 આવશે. તો અહીંયા લખાશે x cos x 10 કેવું વિધેય છે? તો અયુગ્મ વિધેય છે, એમાંથી -12 આવશે. એની કેટલી પાવર છે? 5 પાવર છે. તો બધા જ માંથી -12 આવશે. તો અહીંયા કેટલા લખાશે? 10 ની 5x પાવર આ રીતનું લખાશે. બધામાંથી માઈનસ કોમન કાઢી લઉં તો અહીંયા શું લખાશે? x³ plus x cos x plus 10⁵x આ રીતનું લખી શકાશે. હવે x³ plus x cos x plus 10⁵x આ શું છે? તો આ ફંક્શન છે. તો એને આપણે f of x નામ આપી દઈએ. તો f of -x is equal to શું લખાશે? -f of x એટલે કે આ વિધેય કેવું થયું? તો આ વિધેય અયુગ્મ વિધેય થયું. તો આપણને એટલી વસ્તુનો ડાયરેક્ટલી ખ્યાલ આવે કે આનો જવાબ શું આવશે? 0 આવશે. તો એનો જવાબ શું લખી નાખીએ? આપણે 0 લખી નાખીએ. તો અહીંયા શું લખીશું? 0 પ્લસ અહીંયા શું લખાશે? -π/2 to +π/2 1 dx. હવે આ જે વિધેય છે એને આપણે યુગ્મ પણ ન કહી શકીએ અને અયુગ્મ પણ ન કહી શકીએ. તો એને આપણે શું કરવું રહ્યું? સોલ્વ જ કરવું પડશે આપણે. તો કઈ રીતે સોલ્વ કરીશું? તો આનું ઇન્ટિગ્રેશન શું થશે? x એન્ડ લિમિટ એપ્લાય કરી દઈએ -π/2 to +π/2.
પ્રથમ કેટલી લિમિટ એપ્લાય કરીએ, અપર લિમિટ એપ્લાય કરીએ તો અહીંયા પાઈ બાય 2 લખાશે, પછી લોઅર લિમિટ એપ્લાય કરીએ તો માઇનસ પાઈ બાય 2, તો અહીંયા શું થશે પાઈ બાય 2 પ્લસ પાઈ બાય 2, તો પાઈ બાય 2 પ્લસ પાઈ બાય 2 એટલે કેટલા થશે પાઈ, તો આપણો જવાબ કેટલો આવશે પાઈ, પાઈ એ આપણો જવાબ થશે। આપણે એક્ઝામ્પલ નંબર 21 તરફ જઈએ તો અહીંયા આપણને આપેલું છે 0 to પાઈ બાય 2 log 4 plus 3 sin x upon 4 plus 3 cos x। અહીંયા હું પ્રોપર્ટી 0 to a વાળી એપ્લાય કરું છું। 0 to a f of x dx આપણને આપેલું હોય તો શું કરીએ છીએ, 0 to a f of x dx આપેલું હોય તો આપણે લખીએ છીએ 0 to a f of a minus x dx, બરાબર। તો આ રીતે આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ। તો અહીંયા 0 to પાઈ બાય 2 જે છે તો જે જગ્યાએ આપણને x આપેલું છે તે જગ્યાએ શું લખીશું આપણે પાઈ બાય 2 minus x, અહીંયા શું લખાશે 4 plus 3 sin પાઈ બાય 2 minus x and અહીંયા લખાશે 4 plus 3 cos પાઈ બાય 2 minus x। તો પાઈ બાય 2 minus x શું થઈ જશે, તો પાઈ બાય 2 minus x થઈ જશે, અહીંયા થઈ જશે cos x and અહીંયા cos પાઈ બાય 2 minus x એટલે કે અહીંયા થઈ જશે sin x માં કન્વર્ટ, તો અહીંયા લખાશે 0 to પાઈ બાય 2 log 4 plus 3 cos x લખાશે and upon માં લખાશે 4 plus 3 sin x and dx। હવે એક વસ્તુ ગોર કરવામાં આવે તો આપણને જે વેલ્યુ રકમ આપેલી છે એ રકમની અંદર log 4 plus 3 sin x એટલે કે sin x વાળું સ્ટેપ ઉપર આવે છે અને અહીંયા sin x વાળું સ્ટેપ ક્યાં આવે છે, નીચે આવે છે। તો એક કામ કરીએ, બંનેને નામ તો i આપી દઈએ આપણે, તો ઉપર નામ i આપેલું છે તો નીચે પણ i જ થશે, તો બંનેનો સરવાળો કરી નાખીએ તો અહીંયા શું થશે 2i, તો અહીંયા લખાશે 0 to પાઈ બાય 2 and log 4 plus 3 sin x upon 4 plus 3 cos x and plus લખાશે log 4 plus 3 cos x upon 4 plus 3 sin x આ રીતનું લખી શકાશે। તો હવે શું કરીએ આપણે, હવે બંનેનો સરવાળો કરી દઈએ આપણે, તો log ના રૂટ્સ મુજબ log a plus log b હોય તો આપણે એને log a into b આ રીતનું લખી શકીએ। તો આપણે અહીંયા log ના રૂટ્સ મુજબ બંનેનો શું થશે ગુણાકાર થશે, તો ગુણાકાર કરવામાં આવે આપણને ખ્યાલ છે કે 4 plus 3 sin x and 4 plus 3 sin x and 4 plus 3 cos x અને 4 plus 3 cos x બંને કેવા થઈ જશે, કટ થઈ જશે, તો અહીંયા કેટલા વધશે only for 1 dx અને આપણને ખ્યાલ જ છે કે log 1 નો જવાબ શું આવે છે 0, તો અહીંયા શું લખાશે 2i is equal to 0, તો i is equal to શું થશે 0 થશે એટલે કે આપણો જવાબ શું આવશે 0, બરાબર। અહીંયા આપણી એક્સરસાઇઝ કમ્પ્લીટ થાય છે, બરાબર। હવે આપણે એક્સરસાઇઝ 7 નો અભ્યાસ કરીશું।